ગામ દ્વારકામાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા ઓખાથી બેટ દ્વારકા વચ્ચેની ફેરી સર્વિસ બોટ બંધ કરવામાં આવી છે। દરિયામાં ભારે પવનના કારણે યાત્રિકોની સલામતી માટે બોટ બંધ રાખવાનો નિર્ણય થયો છે। બોટ સર્વિસ બંધ કરાતા અનેક યાત્રાળુઓ દર્શન કર્યા વગર પરત ફર્યા છે। જ્યાં સુધી પવન અને મોજાની ગતિ ઘટશે નહીં ત્યાં સુધી બોટ સર્વિસ બંધ રાખવા નિર્ણય લેવામાં આવ્યો છે। મહત્વની વાત છે કે ઓખાથી બેટ દ્વારકા વચ્ચેની ફેરી બોટ સર્વિસ અત્યારે બંધ થઈ ગઈ છે, કારણ કે દરિયામાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે। ભારે પવનના કારણે કોઈ પણ દુર્ઘટના ન સર્જાય તે હેતુસર પહેલાથી જ આ ફેરી બોટ સર્વિસને બંધ કરવામાં આવી છે। આજ મુદ્દે વધુ જાણકારી મેળવીશું ટીવી 9ના સંવાદદાતા દિવ્યેશ વાડા પાસેથી। દિવ્યેશ, જે રીતે ફેરી સર્વિસ બોટ બંધ કરવામાં આવી છે તેની પાછળનું મુખ્યત્વે કારણ જે હવામાન છે તે છે, શું કહેવું છે ગુજરાત મેરીટાઈમ બોર્ડનું અને હવામાન ખાતાનું શું કહેવું છે? જી ચિત્રા, દેવભૂમિ દ્વારકાના બેટ દ્વારકા અને ઓખા વચ્ચે ચાલતી ફેરી બોટ સર્વિસ, જ્યાં આશરે લગભગ 150 જેટલી ફેરી બોટ છે, દૈનિક 10,000થી પણ વધુ યાત્રાળુઓ ત્યાં પ્રવાસ કરતા હોય છે। પરંતુ આજે દરિયાની અંદર ભારે કરંટ અને પવન હોવાના કારણે ત્યાં જીએમબી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને જે ચાલતી ફેરી બોટ સર્વિસ છે તેને હાલ પૂરતું બંધ કરી દેવામાં આવી છે। જ્યાં સુધી વાતાવરણમાં સારું ન થાય ત્યાં સુધી આ ફેરી બોટ સર્વિસ બંધ રાખવાનો નિર્ણય જીએમબી દ્વારા લેવામાં આવ્યો છે। જો સાંજ સુધીમાં દરિયાનો કરંટ ઓછો થાય તો ફરી રાબેતા મુજબ આ બોટને શરૂ કરવામાં આવશે। ચિત્રા, બિલકુલ આભાર દિવ્યેશ।